सुपर फाइन गर्गंटी तो माइक्रो फाइन। नमस्कार, आप जो रहा छो फटाफट गुजरात, हूं छू पंकज। फटाफट समाचारों नो सिलसिलो शुरू करिए। ठंडी ना त्रीजा राउंड माटे रहेजो तैयार। आगामी दिवसों में हजू वधशे ठंडी नु जोर। तापमान में 2-3 डिग्री ना घटाड़ा नी शक्यता। आगामी 5 दिवस वातावरण सूकू रहेशे। बनासकांठा में कोरोना थी 2 दर्दी ना मौत। थराद अने धानेरा ना एक एक दर्दी नु मौत। कोरोना नी सारवार लई रहेला दर्दी ना मौत। धानेरा अने लाखणी में एक एक पॉजिटिव केस। खेड़ा में न्यूज 18 गुजराती ना अहेवाल नी असर। जर्जरित शाळा नुं समारकाम करावाना आदेश अपाया। कंपनी ने सौंपायुं शाळा नुं समारकाम। गुरुवार थी शुरू थशे शाळा नुं समारकाम। न्यूज 18 गुजराती ए केवी रीते थशे भविष्य नुं चणतर कार्यक्रम शुक्रवारे प्रसारित कर्यो हतो, जेमां खेड़ा नी बरोडा प्राथमिक शाळा नो ग्राउंड रिपोर्ट दर्शाव्यो हतो। अहेवाल बाद तंत्र कामे लाग्यु। जामनगरना जोड़िया में सरकारी हाईस्कूल बाड़कों ने भणतर में मुश्किली। जर्जरित इमारत ने शिक्षकों की घट वच्चे बाड़कों शिक्षण मेळववा मजबूर। छेल्ला 4 वर्ष थी हाईस्कूल की हालत खराब। विद्यार्थियों सवार ने बदले बपोरे तालुका शाळा में करे छे अभ्यास। 4 धोरण वच्चे मात्र 3 शिक्षकों करावे छे अभ्यास। राजकोटना धोराजी में रवि पाक की पियत माटे भादरेक डेम में पानी छोड़ायु। ग्राम्य पंथक की 1600 एकर जमीन ने पियत लाभ थशे। वडोदरा में लैंड ग्रेबिंग केस में तपासनो धमधमाट। क्राइम ब्रांच मामलतदार की टीम व्हाइट हाउस पहुंची। फरियाद बाद क्राइम ब्रांच मामलतदार ऑफिस थी तपास। अंदाजे 100 करोड़ की लैंड ग्रेबिंग की फरियाद। मुख्य आरोपी संजय सिंह परमार ने साथे राखी ने तपास। हाल तमाम जमीनों की कराई रही है तपास। रेवन्यू अधिकारी जगह की कर रहा है खराई। अमरेली शहर की शांताबा जनरल हॉस्पिटल में आंख में अंधापा कांड मामलो हजू सुधी आरोग्य मंत्री ने नहीं पहुंचे तपास रिपोर्ट। तपास कमिटी ना एक महीना बाद पण रिपोर्ट ना ठेकाणा नहीं। शांताबा हॉस्पिटल में मोटी संख्या में अंधापा कांड में लोगों की आंखों की रोशनी जती रही। एक मास पहला राज्य आरोग्य मंत्री ऋषिकेश पटेले तपासना आदेश आप्या हता। पंचमहाल गोधरा में 450 किलो गौमांस पकड़ायु। बी डिविजन पुलिस बातमी आधार रहनाक मकान में करी थी रेड। गौमांस की हेराफेरी करती 2 महिला झड़पाई। द्वारका में वीजड़ी विभागे सलाया नगरपालिका वॉटर वर्कर्स वीज जोड़ाण कापी नाख्यू। सलाया नगरपालिका 45 लाख बिल बाकी रहता कराई कार्यवाही। सलाया विस्तार में पाणी वितरण खोरवायु। 50,000 की वस्ती धरावतु सलाया गाम पाणी वगर परेशान। सलाया में छेल्ला 3 दिवस पाणी वितरण बंद। हिम्मतनगरना सहजानंद फ्लेटना रहीशो सोसायटी में गटरना पाणी थी परेशान। खाड़कूवो उभराई जता गटरनुं पाणी जाहेर रोड पर आव्युं। स्थानिकोए कलेक्टर ने करी रजूआत। મહેસાણાના નાગલપુર કોઝવે પર પ્રદૂષિત પાણી ભરાતા રસ્તો બંધ। પ્રદૂષિત પાણી અને ફીણ ફરી વળતા લોકોને હાલાકી। કોઝવે પરથી અવરજવર કરનારા વાહન ચાલકો ફરીને જવાબ મજબૂર। ખારી નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાતા હોવાનું અનુમાન। વારંવાર કોઝવે પર સમસ્યા સર્જાતી હોવાનો સ્થાનિકોનો આરોપ। અરવલ્લીમાં બિસ્માર રસ્તાથી લોકો પરેશાન। મોડાસાથી રાજેન્દ્રનગર હાઈવેને જોડતો રસ્તો બિસ્માર। રસ્તા પર અવરજવર કરતા વાહન ચાલકોને મુશ્કેલી। રસ્તા પર સુધારા કરવા સ્થાનિકોની માંગ। અમરેલીમાં શિકારી પ્રવૃત્તિ કરનાર અસામાજિક તત્વો સક્રિય। વન્યપ્રાણીના શિકારીની તસવીર વાયરલ। નીલગાયના શિકારની તસવીર વાયરલ થતા કાર્યવાહી। 3 લોકોએ નીલગાયનો શિકાર કર્યાની આશંકા। નીલગાયનો શિકાર કરી ભોજન કર્યાની આશંકા। શિકારી પ્રવૃત્તિ વધતા બીસીએફએ આપ્યા તપાસના આદેશ। ખેડૂત ખરાઈ માટે હવે ફિઝિકલ સહીના ત્રાસમાંથી મળશે મુક્તિ। ઓનલાઈન સહી કરીને મોકલી શકાશે પ્રમાણપત્ર। સાબરકાંઠામાં ઈડર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના કાર્યક્રમમાં પૂર્વ શિક્ષણમંત્રી રમણલાલ વોરાની જીભ લથડી। ઈડર આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજને ગુજરાતની સૌથી મોટામાં મોટી કોલેજ ગણાવી। पालनपुर पालिकाए दाखलाओं की फी में वधारो कर्यो। जन्म सहित अन्य दाखलाओं की फी में 5-50 नो वधारो करायो। पाणी कनेक्शन 800 और कमर्शियल 2,500 कराया। भरूच में सस्ता अनाज की दुकानों में दरोड़ा। फरियाद आता मंत्री भीकूसिंहजी परमारे तपासना आदेश कर्या। कहू आरोग्य साथे चीड़ा राज्य सरकार नहीं चलावे। राजकोटना धोराजी में वीज पुरवठा ने लईने खेडूतो चिंतित। रात्रिना समय वीज पुरवठो मळतो होवाथी परेशानी। खेडूतोए दिवसे वीजळी आपवा सरकार पासे करी मांग। सौराष्ट्रमां सींगतेलना भाव में तेजी। 3 दिवस में 40 रूपया नो वधारो। सींगतेलना डब्बाना भाव 2,660 थी 2,735 पर पहोंच्या। मगफळीना विक्रमजनक उत्पादन छतां तेल मोंघू।
રાજકોટના ઉપલેટામાં ટ્રેનની નીચે આવતા રેલવે સ્ટેશને મૂકવા આવેલા પરિવારના સભ્યનું મોત. ટ્રેનમાંથી ઉતરતા સમયે બની ઘટના. મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો. પંચમહાલના ધમાઈ ગામમાં મહિલાએ પોતાનું ગળું કાપ્યું. મહિલાએ ચપ્પુ લઈને જાતે ગળું કાપતા અફરાતફરી. મહિલાની માનસિક સ્થિતિ સારી ન હોવાની શક્યતા. સુરેન્દ્રનગરના વઢવાણમાં હોસ્પિટલમાં મારામારીનો વીડિયો. સરકારી હોસ્પિટલમાં મારામારીનો વીડિયો વાયરલ. દર્દી અને ડોક્ટર વચ્ચે થઈ હતી બોલાચાલી. ઓપીડી દરમિયાન બોલાચાલી બાદ મામલો વિચક્યો. ડોક્ટર સાથે દર્દીએ ઝપાઝપી કરી હોવાનું નજરે પડ્યું. બંને વચ્ચે સમાધાન થતાં મામલો થાળે પડ્યો. મોરબીના માળિયા મિયાણાના આણિયારી પાસે વિદેશી દારૂ પકડાયો. ટ્રકમાં પેપર સ્ક્રેપની ઘાંસડીમાં સંતાડ્યો હતો દારૂ. ટ્રકમાંથી 13.82 લાખનો 11,520 બોટલ દારૂ જપ્ત. મોરબીના અણિયારી પાસે વિદેશી દારૂ ઝડપાયો. ટ્રકમાં પેપર સ્ક્રેપની ઘાંસડીમાં સંતાડેલો દારૂ પકડાયો. 11,520 દારૂની બોટલો જપ્ત. પોલીસે બે આરોપીની કરી ધરપકડ. અમેરિકામાં આણંદના યુવકની હત્યા. અશ્વેત લૂંટારૂએ પરિવાર પર કર્યો હુમલો. પત્ની અને દીકરી ગંભીર રીતે ઇજાગ્રસ્ત. લૂંટારૂઓએ ફાયરિંગ કરી ઘટનાને આપ્યો અંજામ. સુરતમાં વાવ ગામ નજીક અકસ્માતની ઘટના. બે ટ્રક વચ્ચે થયો અકસ્માત. ઘટનાને લઈ લાંબો ટ્રાફિક જામ સર્જાયો. સિદ્ધપુરના ખડી ગામ પાસે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. એસઓજીએ 13.10 ગ્રામ ડ્રગ્સ સાથે 1.31 લાખ રોકડ જપ્ત કરી. ડિલિવરી આપવા નીકળેલા વ્યક્તિને એસઓજીએ ઝડપી પાડ્યો. સુરત એસઓજી પોલીસે 16 લાખની ઈ સિગારેટનો જથ્થો ઝડપ્યો. અડાજણ વિસ્તારમાંથી પ્રતિબંધિત જથ્થો ઝડપાયો. ઈ સિગારેટના જથ્થા સાથે બે લોકોની ધરપકડ. સુરતમાં વીમા કંપનીના નામથી 77 લાખની ઠગાઈ. યુવકની માતાને 16 લાખ મળવાના છે કહી 77 લાખની ઠગાઈ આચરી. સાયબર ક્રાઇમે ઉત્તર પ્રદેશથી આરોપીની ધરપકડ કરી. સુરતના પીપોદરા નજીક ટ્રકમાંથી લૂંટ. ટ્રક ચાલકને મારી નાખવાની ધમકી આપી. કોટનના 298 બોક્સની કરી લૂંટ. ટ્રક ચાલકનું અપહરણ કરી તેને અજાણ્યા સ્થળે નાખીને લૂંટારૂઓ ફરાર. વડોદરામાં ખુલ્લેઆમ દારૂના વેપારનો વિડીયો વાયરલ. કારેલીબાગ પોલીસની હદમાં આવેલા વિસ્તારમાં વેચાઈ રહ્યો છે દારૂ. વિડીયોને લઈ ન્યૂઝ 18 ગુજરાતીની પુષ્ટિ નહીં. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં રચાશે ઇતિહાસ. 10 દેશના ડોક્ટરો સિવિલ હોસ્પિટલમાં જટિલ સર્જરીનો કરશે અભ્યાસ. 7 દિવસ સુધી સર્જરીનું મેળવશે શિક્ષણ. 2 દિવસ વર્કશોપ અને 5 દિવસ થશે જટિલ સર્જરી. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને તેમની ટીમ આપશે શિક્ષણ. બ્લેડર એક્સ્ટ્રોફી પીડિત બાળકો સિવિલમાં સારવાર હેઠળ. અમદાવાદની સ્કૂલમાંથી 9મા ધોરણનો વિદ્યાર્થી ગુમ થયો. ઠકરબાપાનગરની રઘુવીર શાળાનો બાળક ગુમ થયો. 1 દિવસ વીત્યા બાદ પણ બાળકનો કોઈ પતો નહીં. બાળક ગુમ થતાં વાલીઓએ શાળામાં પહોંચી હોબાળો કર્યો. શાળા દ્વારા યોગ્ય જવાબ ન મળતો હોવાનો વાલીનો આક્ષેપ. બાળકની શોધવા તપાસ ચાલુ. અમદાવાદના એએમસીનો બજેટ અંગે કેન્દ્ર જેવો પ્રયોગ. 2023-24ના બજેટને લઈને લોકો પાસેથી સૂચનો મંગાવાશે. એએમસીએ સૂચનો માટે મેલ આઈડી જાહેર કર્યો. મેલ આઈડી પર શહેરીજનો પોતાની સુવિધાઓ માટે સૂચનો કરી શકશે. આગામી 22 જાન્યુઆરી સુધી મેલના માધ્યમથી લોકો સૂચનો આપી શકશે. અમદાવાદમાં પ્રેમ લગ્ન કરનાર યુવતીનું અપહરણ. ફિલ્મી ઢવે કારમાં બેસાડીને કરાયું અપહરણ. પ્રેમી પતિએ નોંધાવી અપહરણની ફરિયાદ. પ્રેમી પતિએ યુવતીના પરિવાર પર અપહરણ કર્યું હોવાની ફરિયાદ નોંધાવી. યુવતીનો પરિવાર અને પોલીસકર્મી હેરાન કરતા હોવાનો આરોપ. અપહરણની ઘટના સીસીટીવીમાં કેદ. 20 ફેબ્રુઆરીથી વિધાનસભામાં બજેટ સત્ર. 21મીએ નાણામંત્રી ગુજરાતનું 2023-24નું બજેટ રજૂ કરશે. બજેટ સત્રમાં 30 દિવસ કાર્યવાહી ચાલશે. ગાંધીનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક. બેઠકમાં વિવિધ કામોને મંજૂરી. કુલ 55 પૈકી 52 મુદ્દા કરાયા મંજૂર. ચેટીચાંદના દિવસે ધોરણ 10 અને 12ની પરીક્ષા હોવાથી સિંધી સમાજમાં રોષ. ધોરણ 10 અને 12ની પરીક્ષાની તારીખ બદલવા માટે કરી રજૂઆત. પરીક્ષાની તારીખ બદલવા સીએમને રજૂઆત કરાઈ. રાજકોટના ધોરાજીમાં રવિ પાકને પિયત આપવા પાણી છોડાયું. ભાદર 1 ડેમમાંથી છોડાયું પાણી. કેનાલ મારફતે સિંચાઈનું પાણી છોડાતા રવિ પાકને થશે લાભ. 4થા પાણ માટે છોડાયું પાણી. ધોરાજીના ગ્રામ્ય પંથકના 1600 એકર જમીનને રવિ પાકના પિયતનો થશે લાભ. કુલ 6 પાણ માટે પાણી છોડવાનું આયોજન. ગાંધીનગરમાં મિલકત વેરામાં કરાયો વધારો. મનપા સ્ટેન્ડિંગ કમિટીમાં વેરા વધારાનો નિર્ણય. રહેણાંક હેતુની મિલકતમાં પ્રતિ ચોરસ મીટરે 5 રૂપિયાનો વધારો. કમર્શિયલ હેતુની મિલકતમાં પ્રતિ ચોરસ મીટરે 10નો વધારો.
રાજકોટમાં કુડલધામ ટ્રસ્ટનો 7મા વર્ષમાં મંગળ પ્રવેશ. 7 વર્ષ પૂર્ણ થતાં કુડલધામમાં વિવિધ કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમમાં 1 લાખની જનમેદની ઉમટી. મુખ્યમંત્રી અને મંત્રીઓ રહ્યા ઉપસ્થિત. કુડલધામમાં મુખ્યમંત્રીએ ધ્વજા ચડાવી શુભ પ્રસંગે 40થી વધુ ટ્રસ્ટીઓનો ટ્રસ્ટમાં સમાવેશ કરાયો. પૂર્વ સીએમ આનંદીબેન પટેલના દીકરી અનાર પટેલને પણ ટ્રસ્ટી બનાવાયા. સુરતમાં મનપાની ટીમને સાથે જપાજપીનો મામલો. ઢોર પકડવા ગયેલી ટીમ સાથે ફરી જપાજપી. આરોપી સામે નોંધાઈ ફરિયાદ. મહિલા અને તેના દીકરા 10 ભેંસ છોડાવી લઈ ગયા. 24 કલાક બાદ રાજ્યમાં ફરી વધશે ઠંડી. તાપમાનમાં 2-4 ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા. પવનની દિશા બદલાતા વધી શકે ઠંડી. 25 જાન્યુઆરીથી વધશે ઠંડી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી આગાહી. હાલમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ઠંડીનું પ્રમાણ ઘટશે. માઉન્ટ આબુમાં કાતિલ ઠંડીનો ચમકારો. તાપમાનનો પારો ફરી ગગડ્યો. 0 ડિગ્રી તાપમાન નોંધાયું. મેદાનમાં જોવા મળી બરફની ચાદર. ગુલાબી ઠંડીમાં પ્રવાસીઓની સંખ્યા વધી. સુરતમાં ધુમ્મસના કારણે લોકો પરેશાન. વિઝિબિલિટી ઓછી હોવાથી વાહન ચાલકોને વાહન ચલાવવામાં પડી મુશ્કેલી. હેડલાઇટ અને પાર્કિંગ લાઇટ ચાલુ કરી લોકોએ વાહન ચલાવવા પડ્યા. તાપીના દાદપીયા ગામમાં દીપડો પાંજરે પુરાયો. છેલ્લા ઘણા સમયથી આંટાફેરા મારતો હતો દીપડો. અંતે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોમાં હાશકારો. ડાંગમાં માનમુડી ગામે દીપડો પાંજરે પુરાયો. દીપડાએ ઘરમાં ઘૂસીને 2 લોકો પર હુમલો કર્યો હતો. દીપડો પાંજરે પુરાતા ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો. આણંદની વિદ્યાનગરમાં સ્થાપિત ચારૂતર વિદ્યામંડળ યુનિવર્સિટીમાં જ્ઞાન ઉત્સવ ઉજવાયો. સીવીએમ યુનિવર્સિટીની 19 કોલેજોના વિવિધ વિદ્યાર્થીએ શિક્ષણના જ્ઞાનનું પ્રદર્શન કર્યું. જ્ઞાન ઉત્સવમાં 17,000 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સોમનાથ ટ્રસ્ટે મહાદેવ માટે પાગ પૂજાનો કર્યો શુભારંભ. શ્રદ્ધાળુઓ મહાદેવને સોમનાથ ટ્રસ્ટ નિર્મિત પાગ અર્પણ કરી પૂજા કરી શકશે. મંદિર પરિસરમાં પાલખી યાત્રા કાઢવામાં આવી. દ્વારકામાં શનિ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. શનિદેવ સહિત નવગ્રહોના દર્શન કરીને ભક્તો થયા છે ખુશ. સાબરકાંઠાના હિંમતનગરમાં બકરાની થઈ ચોરી. એક જ રાત્રે 2 અલગ અલગ જગ્યા પરથી બકરાની ચોરી થઈ. પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી. અમરેલીમાં વડિયા વિસ્તારના ખેતરમાં સિંહના આંટાફેરા. ખેડૂતે સિંહનો વિડીયો મોબાઈલમાં કર્યો કેદ. સિંહ દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ. સોમનાથ ટ્રસ્ટે કર્યો પાગ પૂજાનો શુભારંભ. શ્રદ્ધાળુઓ મહાદેવને પાગ અર્પણ કરી પૂજા કરી શકશે. સોમનાથ ટ્રસ્ટે સ્વનિર્મિત પાગનું પૂજન કરી મંદિર પરિસરમાં કાઢી પાલખી યાત્રા. અમદાવાદના ગીકાંટામાં આવેલ મકાનમાં આગ. ફાયર વિભાગે ઘટનાસ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. અરવલ્લી જિલ્લાના ખેડૂતો કપાસ સસ્તા ભાવે વેચવા મજબૂર બન્યા. કપાસના સારા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી. ખેડૂતોને 2,000 સુધીનો ભાવ મળે તો ખાતર દવા અને બિયારણનો ખર્ચો નીકળી શકે. કચ્છના સૂકા પ્રદેશમાં ખેડૂતોએ દ્રાક્ષના વાવેતરથી મેળવી સારી આવક. કચ્છની દ્રાક્ષ બજારમાં અન્ય દ્રાક્ષ કરતાં મોંઘી. ઉત્તમ ગુણવત્તાના કારણે પ્રતિ કિલો 100 થી 110 સુધીનો મળી રહ્યો છે ભાવ. વડગામના મજાદાર ગામમાં છેલ્લા 4 વર્ષથી એસટી બસ ન આવતા પરેશાની. રેલવે બ્રિજની કામગીરી પૂર્ણ થવા છતાં બસ સેવા બંધ. વહેલી તકે બસ શરૂ કરવા ગ્રામજનોની માંગ. ડાંગમાં સિઝનલ હોસ્ટેલમાં બોગસ બાળકો દર્શાવી ભ્રષ્ટાચારનો આરોપ. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત જિલ્લામાં 123 હોસ્ટેલોમાં 6,041 જેટલા બાળકો. અધિકારીએ તપાસની ખાતરી આપી. પાટણ જિલ્લા શિક્ષણ અધિકારીની પરવાનગી વગરની શાળાની અરજીને લઈ તપાસ. ખાનગી શાળાઓમાં જઈ શિક્ષણ વિભાગે કરી તપાસ. ડીપીઓ સહિત અધિકારીઓએ હાથ ધરી તપાસ. ગીર સોમનાથમાં ઉનાના નવા બંદર દરિયામાં ફિશિંગ દરમિયાન માછીમારનો મૃતદેહ મળ્યો. દરિયામાં અચાનક બોટમાંથી પડી જતા માછીમાર ગુમ થયો હતો. માછીમારનો મૃતદેહ 9મા દિવસે બહાર લવાયો. ખેડામાં પ્રેમીને પામવા પરિણીતાએ પતિની હત્યા કરી. કોર્ટે હત્યારી પત્નીને આજીવન કેદની સજા અને દંડ ફટકાર્યો. પતિથી છુટકારો મેળવવા ખેતરમાં લઈ જઈ કરી હતી હત્યા. નવસારીના વાંસદાના જૂજ ડેમ પાસે 5 થી 6 માસના બાળકનો મૃતદેહ મળ્યો. વિમલના થેલામાંથી મળ્યો મૃતદેહ. બાળક કોનું છે તે અંગે વાંસદા પોલીસે હાથ ધરી તપાસ. સુરતમાં બીજા માળેથી પટકાતા બાળકનું મોત થયું. દાદીએ શિયાળાનો તડકો ખાવા બેસાડેલો પૌત્ર નીચે પટકાયો. સરથાણાના યોગેશ્વરનગર સોસાયટીમાં બની ઘટના. બાળકના મોતથી પરિવારમાં શોકનો માહોલ. અમદાવાદ રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેને ચડવા જતા મહિલાનો પગ લપસ્યો. સમય સૂચકતા વાપરી પોલીસ કોન્સ્ટેબલે મહિલાને બચાવી લીધી. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. કોંગ્રેસે સરકાર પાસે કરી માંગ. બિન અધિકૃત બાંધકામોને અધિકૃત કરવાની માંગણી કરી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું.
મોરબીના ચાચાપર ગામે વોકડામાંથી શ્રમિકનો મૃતદેહ મળી આવ્યો. મૃતદેહને પીએમ અર્થે રાજકોટની હોસ્પિટલ ખસેડાયો. પોલીસે તપાસ હાથ ધરી. પંચમહાલના કાલોલમાંથી આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થયો. કોર્ટમાં હાજર કરવા માટે આરોપીને લવાયો હતો. પોલીસે ફરાર આરોપીની શોધખોળ શરૂ કરી. વાપીમાં 10 વર્ષની બાળકીનું માતાએ કર્યું અપહરણ. પૂર્વ પતિની દીકરીનું નવા પતિ સાથે મળીને કર્યું અપહરણ. દીકરીને બચાવવા જનાર પૂર્વ પતિને માર્યો ઢોરમાર. અપહરણ કરનાર માતા સહિત 3ની ધરપકડ. સીસીટીવીના આધારે 3 આરોપી પકડાયા. પૂર્વ પતિ ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ. મહીસાગર જિલ્લા શિક્ષણ અધિકારીની જામીન અરજી કોર્ટે ફગાવી. જિલ્લા સેશન્સ કોર્ટે ફગાવી જામીન અરજી. જિલ્લા શિક્ષણ અધિકારીએ 20,000ની માગી હતી લાંચ. હિંમતનગરમાં સહજાનંદ ફ્લેટના રહીશો ગટરના પાણીથી પરેશાન. ખાડકૂવો ઉભરાઈ જવાના કારણે ગટરનું પાણી રસ્તા પર ઉભરાયું. સમસ્યાનો નિકાલ ન આવતા સ્થાનિકોએ મચાવ્યો હોબાળો. સુરતના વરાછા મેઇન રોડ પર કુરિયર ભરેલો ટેમ્પો પલટાયો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બની ઘટના. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ટેમ્પો પલટી ખાઈ જતા રસ્તાની બાજુમાં પાર્ક કરેલી કારને પણ નુકસાન થયું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનીના સમાચાર નથી. ટેમ્પો પલટી જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. જામનગરમાં હોટલ સંચાલક પર છરી વડે હુમલો. 2 દિવસ પહેલા પાર્સલના પ્રશ્ને થયો હતો ઝઘડો. હોટલ સંચાલકે 3 લોકો સામે નોંધાવી ફરિયાદ. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. જામનગરમાં એસટી બસને બચાવવા જતા કેમિકલ ભરેલું ટેન્કર પલટ્યું. ટેન્કરમાં ભરેલું કેમિકલ રસ્તા પર ફરી વળ્યું. અકસ્માતથી વાહન વ્યવહાર પ્રભાવિત થયો. ઠેવા ચોકડી પાસે બન્યો બનાવ. કચ્છના ખાવડા નજીક બાંધા ગામ પાસે થયો અકસ્માત. ઘટનામાં 3 લોકોના મોત. બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત. તમામ મૃતકો દિનારા ગામના હોવાનું સામે આવ્યું. છોટાઉદેપુરની બોડેલી અલીપુરા ચોકડી પર અકસ્માત. ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત. બાઇક પર સવાર યુવતીને ઇજા. ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ. રાજકોટના ચારણ સમઢિયાળા ગામ નજીક થયો અકસ્માત. ટેમ્પો અને એક્ટિવા વચ્ચે થયેલા અકસ્માતમાં એક્ટિવા ચાલકનું મોત. મહિલા ઇજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડી. લગ્નમાંથી પરત ફરી રહ્યું હતું દંપતી. અરવલ્લી માલપુરના અણિયોર પાસે અકસ્માતમાં 1નું મોત. લોખંડ ભરેલા ટ્રેક્ટર પાછળ બાઇક સવાર ઘૂસ્યો. રાજસ્થાનના બાઇક સવારનું ઘટનાસ્થળે મોત. અન્ય 1 ઘાયલ યુવકને સારવાર માટે ખસેડાયો. દ્વારકાના કાજુરડા ગામ પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. વિજયસિંહ જાડેજા નામના વ્યક્તિ પાસેથી 2,000થી વધુ દારૂની બોટલો કબજે કરાઈ. એલસીબીએ તપાસ હાથ ધરી. જામનગરમાં પીપી દાણા ભરેલી ટ્રકનો મામલો. 22,880 કિલો પીપી દાણા ભરીને ટ્રક મુંદ્રામાં ખાલી કરાવવા લઈ જવાતો હતો. ટ્રકમાં ચોરી થતા ફરિયાદ થઈ. પોલીસે 2 આરોપીને વોન્ટેડ જાહેર કર્યા. પાટણ એસઓજી પોલીસે ઝડપી પાડ્યું 13.20 ગ્રામ એમડી ડ્રગ્સ. પોલીસે 2 આરોપીઓને પણ ઝડપી લીધા. કુલ 2 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. બોટાદની બરવાડા પોલીસે 6,500થી વધુની બોટલ દારૂ ઝડપ્યો. પોલીસે 42,22,000થી વધુનો મુદ્દામાલ સાથે 1ની ધરપકડ કરી. ભાવનગરના 2 કારખાનામાં ચોરી. જીઆઈડીસીમાં આવેલા કારખાનામાંથી 3 લાખથી વધુની ચોરી. પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ નામના કારખાનામાંથી 2,65,000ની ચોરી. સુરતમાં ટેલિગ્રામ પર લિંક મોકલી ઠગાઈ કરનાર ઝડપાયા. પાર્ટ ટાઈમ જોબ આપવાના નામે 7 લાખથી વધુની આચરી છેતરપિંડી. સુરત સાયબર ક્રાઇમે દિલ્હીથી 2 આરોપીને ઝડપ્યા. કલોલમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત. ટ્યુશનથી ઘરે જતી વિદ્યાર્થિનીને આખલાએ અડફેટે લીધી. વિદ્યાર્થિનીને ખભા અને કમરના ભાગે ગંભીર ઇજા થઈ. ખેડા જિલ્લા પંચાયતની સભા મળી. જિલ્લામાં વિકાસના કાર્યો અંગે સભા. ટર્મની છેલ્લી સભા હોવાથી પંચાયત પ્રમુખે તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો. આ વર્ષે અંદાજપત્રમાં 756.56 લાખ અંદાજવામાં આવ્યા. મોરબીમાં ભાજપની જીત બાદ સન્માન સમારોહ યોજાયો. સિરામિક અને ઔદ્યોગિક એસોસિએશને કર્યું આયોજન. મોરબી માળિયા ટંકારા હળવદ વાંકાનેર અને કાલાવડના ધારાસભ્યોનું સન્માન કરાયું.